ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું સિઝલર ખીચડી, જે વેજીટેબલથી ભરપૂર હોય છે અને આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે। તો ફ્રેન્ડ્સ, તમે એકને એક જેવી ખીચડી ખાઈને કંટાળી ગયા હશો, તો આજે આપણે અલગ જ રીતે બનાવીશું સિઝલર ખીચડી। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સિઝલર ખીચડી બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે। મેં અહીંયા એક બાઉલમાં મગની ફોતરાવાળી દાળ, ચોખા, થોડી પંચરત્ન દાળ અને ચણાની દાળ લીધેલી છે। આ બધાને મિક્સ કરીને લીધેલી છે। હું અહીંયા લગભગ 4 જણાની ખીચડી બનાવી રહી છું। તમારે જેટલા જણની ખીચડી બનાવી હોય એ પ્રમાણે માપ લઈ શકો। ઝીણું સમારેલું લસણ, મીડિયમ સાઇઝના કટ કરેલા બટાકા, ઝીણી સમારેલી ડુંગળી, 2 જેટલા મરચાંના ટુકડા, છીણેલું આદું અને લીમડો। દાળ અને ચોખાને એક વાસણમાં કાઢી લઈશું અને 2 થી 3 વાર પાણીથી ધોઈ લઈશું। મેં દાળ અને ચોખાને 2 થી 3 વાર પાણીથી ધોઈ લીધેલી છે અને હવે પાણી નિતારી લઈશું। આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને ઢાંકીને મૂકી દઈશું। તો એક કડાઈમાં થોડું તેલ લઈ લઈશું। તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો। તેલને ગરમ થવા દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચીથી પણ ઓછી હિંગ અને ઝીણું સમારેલું લસણ એડ કરીને સાતળી લઈશું। હવે લીમડો એડ કરી લઈશું। હવે આની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરીને મિક્સ કરી લઈશું। તમે આમાં લીલું લસણ કે લીલી ડુંગળી પણ એડ કરી શકો। તમે તમારા મનપસંદના વેજીટેબલ પણ એડ કરી શકો। હવે આની અંદર મરચાં અને બટાકા એડ કરી લઈશું। આને મિક્સ કરી થોડી વાર સુધી ચડવી લઈશું। તમને જો રીંગણ પસંદ હોય તો એડ કરવાના, નહીતર સ્કીપ કરવાના। હવે આની અંદર 1 ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી મિક્સ કરી લઈશું। હવે આની અંદર 1 ચમચી મરચું, 1 ચમચી કિચન કિંગ મસાલો। કિચન કિંગ મસાલો એડ કરવાથી સિઝલર ખીચડીનો ટેસ્ટ એકદમ અલગ જ આવે છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। અને 1 ચમચી ધાણા જીરું એડ કરીને મિક્સ કરી લઈશું। હવે આની અંદર દાળ અને ચોખામાંથી પાણી નિતારીને દાળ અને ચોખા આની અંદર એડ કરી લઈશું। આને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આની અંદર આપણે 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું, કેમ કે આપણે સિઝલર ખીચડી ઢીલી રાખવાની છે। પાણી એડ કર્યા પછી મીડિયમ સાઇઝનું કટ કરેલું અડધું ટામેટું એડ કરી લઈશું અને તરત જ છીણેલું આદું એડ કરી લઈશું। હવે આને મિક્સ કરીને અડધો કલાક સુધી ચડવી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી સિઝલર ખીચડી સરસ રીતે ચડી ગઈ છે। તો ચાલો સર્વ કરી લઈએ। તો સિઝલર ખીચડી તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો। તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।